નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો, તમને હેડકી આવતી હોય તો કઈ રીતે ઘરેલું ઉપાયથી મટાડવી તેના વિશે સમજીએ। તો મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। તો મિત્રો, ગાયનું દૂધ ઉકાળીને પીવાથી હેડકી બંધ થાય છે। તો મિત્રો, મળીએ હવે પછીના વિડીયોમાં।